નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, RIJADEJA.com વેબસાઇટના ડેઇલી કરંટ અફેર્સ વિડીયો સિરીઝમાં આપનું સ્વાગત છે. જો તમે અમારી YouTube ચેનલ સબસ્ક્રાઇબ ન કરી હોય તો તેને જરૂરથી સબસ્ક્રાઇબ કરશો. વિદ્યાર્થીઓને ખાસ જણાવવાનું કે છેલ્લા અઠવાડિયાનું કરંટ અફેર્સની PDF ફાઇલ અમારી ઓફિશિયલ વેબસાઇટ મંડે મ્યુઝિક્સ પર મૂકેલ છે, જેની લિંક ડિસ્ક્રિપ્શનમાં આપેલી છે. સાથોસાથ ગયા અઠવાડિયામાં દરેક વિડીયોને અંતે પૂછેલા પ્રશ્નો અને તેના જવાબ એટલે કે વન લાઇનર કરંટ અફેર્સના પ્રશ્ન જવાબ અમારી ટેલિગ્રામ ચેનલ પર PDF ફાઇલ સ્વરૂપે ઉપલબ્ધ છે. આ ફાઇલ ડાઉનલોડ કરવા માટે અમારી ટેલિગ્રામ ચેનલ જરૂર જોઈન કરશો, જેની લિંક ડિસ્ક્રિપ્શનમાં આપેલી છે. આજે તારીખ 3 ડિસેમ્બર 2018નું કરંટ અફેર્સ જોઈશું. સૌપ્રથમ આજનો દિવસ. આજે ઇન્ટરનેશનલ ડે ઓફ ડિસેબલ્ડ પર્સન છે. આ દિવસને વર્લ્ડ ડે ઓફ હેન્ડીકેપ અથવા તો ઇન્ટરનેશનલ ડે ઓફ પીપલ વિથ ડિસેબિલિટી ઓર વર્લ્ડ ડિસેબિલિટી ડે તરીકે પણ ઓળખાય છે. આ દિવસ યુનો દ્વારા વર્ષ 1992થી મનાવવામાં આવે છે. ભારતના પ્રથમ રાષ્ટ્રપતિ ડોક્ટર રાજેન્દ્ર પ્રસાદનો આજે જન્મદિવસ છે. તેમનો જન્મ 3 ડિસેમ્બર 1884ના રોજ બંગાળ પ્રેસિડેન્સીના જીરાદેઈ ખાતે થયો હતો, એટલે કે હાલનું બિહારનું સિવાન. તેઓ 26 જાન્યુઆરી 1950 થી 13 મે 1962 સુધી ભારતના પ્રથમ રાષ્ટ્રપતિ તરીકે હોદ્દા પર હતા. તેઓ જ્યારે રાષ્ટ્રપતિ હતા ત્યારે ઉપરાષ્ટ્રપતિ તરીકે સર્વપલ્લી રાધાકૃષ્ણન તેમજ પ્રધાનમંત્રી તરીકે જવાહરલાલ નહેરુ હતા. વર્ષ 1962માં ડોક્ટર રાજેન્દ્ર પ્રસાદને ભારત રત્ન પુરસ્કાર અપાયો હતો. વિદ્યાર્થીઓને ખાસ જણાવવાનું કે ભારત રત્ન પુરસ્કાર વિશેની તમામ માહિતી વિડીયો સ્વરૂપે RIJADEJA.comની YouTube ચેનલ પર ઉપલબ્ધ છે, જેની લિંક ડિસ્ક્રિપ્શનમાં આપેલી છે. ગુજરાતમાં સુધારાના સારથી કહેવાતા મહિપતરામ રૂપરામ નીલકંઠનો પણ આજે જન્મદિવસ છે. તેમનો જન્મ 3 ડિસેમ્બર 1829ના રોજ સુરત ખાતે થયો હતો. તેઓ શિક્ષણ અર્થે ઇંગ્લેન્ડ ગયા હતા. એ સમયમાં વિદેશ ગમન એક સામાજિક અપરાધ ગણાતો હોવાથી તેમની જ્ઞાતિએ તેમને જ્ઞાતિ બહાર કર્યા હતા. તેમણે લખેલા પુસ્તકોની વાત કરીએ તો તેમાં ઇંગ્લેન્ડની મુસાફરીનું વર્ણન, પાર્વતી કુંવર આખ્યાન, સાસુ વહુની લડાઈ, ઉત્તમ કપોળ કરશનદાસ મૂળજી તેમજ દુર્ગારામ ચરિતનો સમાવેશ થાય છે. ગુજરાતી સાહિત્યમાં ચરિત્ર ગ્રંથ લખનાર તેઓ પ્રથમ ગુજરાતી લેખક હતા. વર્લ્ડ ન્યૂઝ જોઈએ. નાસા દ્વારા આવતીકાલે 3 અવકાશ યાત્રીઓને 6 મહિનાના મિશન પર આંતરરાષ્ટ્રીય અંતરિક્ષ કેન્દ્ર એટલે કે ઇન્ટરનેશનલ સ્પેસ સ્ટેશન ISS પર રવાના કરવામાં આવશે. આ 3 અંતરિક્ષ યાત્રીઓ અમેરિકા, કેનેડા તેમજ રશિયાના છે. જળવાયુ પરિવર્તનની સંયુક્ત રાષ્ટ્ર કન્વેન્શનના ભાગીદાર દેશોની 24મી બેઠક પોલેન્ડના કોતોવિત્સ ખાતે શરૂ થઈ છે. આ બેઠક 14 ડિસેમ્બર સુધી ચાલશે. આ બેઠકમાં વર્ષ 2016માં થયેલ પેરિસ સમજૂતીને લાગુ કરવા માટેના અંતિમ દિશાનિર્દેશ આપવામાં આવશે. આ બેઠકમાં ભારતનું પ્રતિનિધિત્વ કેન્દ્રીય પર્યાવરણ મંત્રી ડોક્ટર હર્ષવર્ધન કરી રહ્યા છે. મેક્સિકોના રાષ્ટ્રપતિની ચૂંટણીમાં લોપેઝ ઓબ્રાદોરનો વિજય થયો છે. રાષ્ટ્રપતિ તરીકે વિજેતા થયા બાદ તેમણે રાષ્ટ્રપતિ ભવનમાં ન રહેવાની, પોતાના વેતનના 40% જ પોતે ગ્રહણ કરશે તેમજ મેક્સિકોના રાષ્ટ્રપતિના સરકારી વિમાનને વેચી દેવાની જાહેરાત તેમણે કરી છે. ભારતના ન્યૂઝ જોઈએ. ઇસરો દ્વારા દેશનો સૌથી ભારે સેટેલાઇટ GSAT-11 ફ્રેન્ચ ગુયાનાથી 5 ડિસેમ્બરના રોજ લોન્ચ કરવામાં આવશે. આ સેટેલાઇટ બ્રોડબેન્ડ સેવા પૂરી પાડવામાં મહત્વની ભૂમિકા ભજવશે. દેશના મુખ્ય ચૂંટણી કમિશનર તરીકે સુનિલ અરોરાએ કાર્યભાર સંભાળ્યો છે. તેમણે OP રાવતનું સ્થાન લીધું છે. તેમના કાર્યકાળમાં 17મી લોકસભાની ચૂંટણી તેમજ સિક્કિમ, આંધ્રપ્રદેશ, અરુણાચલ પ્રદેશ, ઓડિશા, મહારાષ્ટ્ર, હરિયાણા, ઝારખંડ, દિલ્હી, બિહાર અને જમ્મુ કાશ્મીર રાજ્યોમાં વિધાનસભાની ચૂંટણીઓ પણ યોજાશે. ભારત અને અમેરિકાના એરફોર્સનો સંયુક્ત યુદ્ધ અભ્યાસ આજથી પશ્ચિમ બંગાળના કલાઈકુંડા અને પાનગઢ ખાતે શરૂ થશે. આ યુદ્ધ અભ્યાસ કુલ 12 દિવસ ચાલશે. આ યુદ્ધ અભ્યાસ એક્સકોપ ઇન્ડિયા શ્રેણીની ચોથી કવાયત છે. આ યુદ્ધ અભ્યાસમાં અમેરિકા પોતાના F-15, CD અને C-130 યુદ્ધ વિમાનોને સામેલ કરશે તેમજ ભારત 30 MKI, જેગુઆર, મિરાજ 2000, C-130 અને અવાક્સ વિમાનને સામેલ કરશે. અવાક્સનું ફૂલ ફોર્મ
એરબોર્ન અર્લી વોર્નિંગ એન્ડ કંટ્રોલ સિસ્ટમ એવું થાય છે. ભારતની એન્જિન વિનાની પ્રથમ ટ્રેનનું સફળ પરીક્ષણ કરવામાં આવ્યું છે. આ પરીક્ષણ કોટા સવાઈ માધોપર સ્ટેશન વચ્ચે કરવામાં આવ્યું હતું, જેમાં આ ટ્રેનને 180 કિલોમીટર પ્રતિ કલાકની ઝડપે દોડાવાઈ હતી. આ ટ્રેનનું નામ ટ્રેન 18 છે, જે શતાબ્દી એક્સપ્રેસનું સ્થાન લેશે. ભારતીય નેવી દ્વારા આવતીકાલે નેવી દિવસ મનાવવામાં આવશે. વર્ષ 1971માં પાકિસ્તાન સામે નૌકાદળની મદદથી ભારત યુદ્ધ જીત્યું હતું, તેની યાદમાં 4 ડિસેમ્બરને ઇન્ડિયન નેવી ડે તરીકે મનાવાય છે. કેન્દ્ર સરકાર દ્વારા દેશની તમામ શાળાઓના દિવ્યાંગ વિદ્યાર્થીઓના પુસ્તક, ડ્રેસ અને પરિવહનનો ખર્ચ કેન્દ્ર સરકાર દ્વારા ઉઠાવવાની જાહેરાત કરવામાં આવી. તેની સાથોસાથ દિવ્યાંગ વિદ્યાર્થીઓને માસિક ₹200નું ભથ્થું પણ આપવામાં આવશે. ગુજરાતના ન્યૂઝ જોઈએ. કેન્દ્ર સરકાર દ્વારા નેરોગેજ ટ્રેકને બ્રોડગેજ કરવાને બદલે તેને હેરિટેજ લાઇન તરીકે વિકસાવવાની જાહેરાત કરવામાં આવી. આ યોજના અંતર્ગત વડોદરા ડિવિઝનની અમુક લાઇનને હેરિટેજ તરીકે વિકસાવવામાં આવશે. સિમલા ખાતે દોડનાર પ્રથમ નેરોગેજ ટ્રેનના વિસ્ટાડોમ કોચને પણ વડોદરા ખાતે બનાવાયો છે. રમતગમતના ન્યૂઝ જોઈએ. ક્રિસ્ટિયાનો રોનાલ્ડો યુરોપની ટોપ 5 લીગમાં સૌથી વધુ ગોલ કરનાર ખેલાડી બન્યો છે. વર્ષ 2018માં તેણે 32 ગોલ કર્યા હતા. આ યાદીમાં બીજા ક્રમ પર લિયોનેલ મેસી છે, જેણે કુલ 28 ગોલ કર્યા છે. હોકી વર્લ્ડ કપમાં ભારત અને બેલ્જિયમ વચ્ચેની મેચ 2-2 થી ડ્રો રહી છે. તિરુવનંતપુરમ ખાતે ચાલી રહેલ નેશનલ શૂટિંગ ચેમ્પિયનશિપમાં હરિયાણાના આદર્શ સિંહે પુરુષોની 25 મીટર રેપિડ ફાયર પિસ્ટલ સ્પર્ધામાં ગોલ્ડ મેડલ જીત્યો છે. આ સ્પર્ધામાં તેણે કોમનવેલ્થ ગેમના ગોલ્ડ મેડલિસ્ટ અનિશ ભનવાલને પરાજય આપ્યો હતો. આ સ્પર્ધામાં બ્રોન્ઝ મેડલ વિજયકુમારે જીત્યો છે. વિદ્યાર્થીઓને ખાસ જણાવવાનું કે જો આ વિડીયો તમને પસંદ આવી રહ્યો હોય તો વિડીયોને લાઇક કરવાનું ભૂલશો નહીં. તારીખ 3 ડિસેમ્બર 2018ના ન્યૂઝ અત્રે પૂર્ણ થાય છે. ગઈકાલ એટલે કે તારીખ 2 ડિસેમ્બર 2018ના ન્યૂઝનું ક્વિક રિવિઝન જોઈએ. ગઈકાલે નેશનલ પોલ્યુશન પ્રિવેન્શન ડે હતો. આ દિવસ 2 ડિસેમ્બરના રોજ વર્ષ 1984થી મનાવવામાં આવે છે. વર્ષ 1984માં ભોપાલ ગેસ કાંડમાં ભોગ બનેલા લોકોની યાદમાં આ દિવસ મનાવવામાં આવે છે. સામાજિક કાર્યકર્તા અને લેખક વિઠ્ઠલ લક્ષ્મણ ફડકેનો ગઈકાલે જન્મદિવસ હતો. તેમનો જન્મ 2 ડિસેમ્બર 1887ના રોજ મહારાષ્ટ્ર ખાતે થયો હતો. વર્ષ 1969માં તેમને પદ્મભૂષણ પુરસ્કાર અપાયો હતો. નાસાના ક્યુરિયોસિટી યાનને મંગળ ગ્રહ પર એક ચળકતો પદાર્થ મળી આવ્યો છે. કેમ્બ્રિજ ડિક્શનરી દ્વારા નોમોફોબિયા શબ્દને ધ પીપલ્સ વર્ડ ઓફ ધ યર 2018 ઘોષિત કરવામાં આવ્યો છે. આ શબ્દનો મતલબ મોબાઈલ ફોનનો ઉપયોગ ન કરી શકવાનો ડર અથવા મોબાઈલ ફોન ન હોવાનો ડર છે. ભારતીય વડાપ્રધાન નરેન્દ્ર મોદી, રશિયાના વ્લાદિમીર પુતિન અને ચીનના શી જિનપિંગે આર્જેન્ટિનામાં ત્રિપક્ષીય બેઠક યોજી છે. ઈરાને પોતાની નેવીમાં રડારમાં ન દેખાય તેવું યુદ્ધ જહાજ સામેલ કર્યું છે, જેનું નામ સહંદ છે. સંરક્ષણ મંત્રાલય દ્વારા 3000 કરોડ રૂપિયાની ડિફેન્સ ડીલને મંજૂરી આપવામાં આવી છે, જેના અંતર્ગત નેવીના 2 યુદ્ધ જહાજ માટે બ્રહ્મોસ મિસાઇલ તેમજ મુખ્ય ટેન્ક અર્જુન માટે બખ્તરિયા રિકવરી વાહનો ખરીદવામાં આવશે. વર્ષ 2022માં ભારતને સ્વતંત્ર થયે 75 વર્ષ પૂર્ણ થશે, જેને અનુસંધાને G20 શિખર સંમેલનનું આયોજન ભારતમાં કરવામાં આવશે. ભારતમાં આગામી ગણતંત્ર દિવસના મુખ્ય મહેમાન તરીકે દક્ષિણ આફ્રિકાના રાષ્ટ્રપતિ સિરિલ રામાફોસાને આમંત્રિત કરવામાં આવ્યા છે. ભારત દ્વારા BSF જવાનોના રક્ષણ માટે સ્વદેશી બુલેટપ્રૂફ બંકરોનું સફળ પરીક્ષણ કરવામાં આવ્યું. કેન્દ્રીય ગૃહમંત્રી રાજનાથસિંહે નાગાલેન્ડમાં ERSSનો શુભારંભ કર્યો છે. રાષ્ટ્રપતિ રામનાથ કોવિંદ દ્વારા આંતરરાષ્ટ્રીય કૃષિ ટેકનોલોજી અને વ્યાપાર મેળા 2018નું ઉદ્ઘાટન કરવામાં આવ્યું. ભારતીય તટરક્ષક દળના 75મા સ્થાપના દિવસ નિમિત્તે પર્યાવરણ જાગૃતિ માટે નીકળેલી સઢવાળી હોડી પોરબંદર ખાતે પહોંચી છે. આ હોડી 21 ઓક્ટોબરના રોજ હૈદરાબાદ ખાતેથી રવાના થઈ હતી. ગુજરાત રાજ્ય સરકાર દ્વારા વીજ જોડાણ મેળવવા માટે સૂક્ષ્મ સિંચાઈ પદ્ધતિને અપૂરતા વરસાદને લીધે ફરજિયાત બનાવેલી જાહેરાતને મોકૂફ રાખવામાં આવી છે. ભરૂચ નગરપાલિકા દ્વારા ઘર વિહોણા લોકોને આશ્રયસ્થાન આપવા માટે શેલ્ટર ઓન વ્હીલ નામની યોજનાનું આયોજન કરાયું છે, જેના અંતર્ગત GSRTCની બંધ પડેલી બસોમાં યોગ્ય ફેરફાર કરી તેમાં લોકો સૂઈ શકે તેવી વ્યવસ્થા કરવામાં આવશે.
ગઈકાલના પ્રશ્નોના જવાબ તેમજ આજના કરંટ અફેર્સના પ્રશ્નો જોઈએ. સૌપ્રથમ ગઈકાલે પૂછેલા પ્રશ્નોના જવાબ. ગણતંત્ર દિવસ 2019ના મુખ્ય મહેમાન સિરિલ રામાફોસા બનશે. ERSS નું પૂરું નામ ઇમરજન્સી રિસ્પોન્સ સપોર્ટ સિસ્ટમ છે. કેમ્બ્રિજ ડિક્શનરી દ્વારા નોમોફોબિયા શબ્દને પીપલ્સ વર્ડ ઓફ ધ યર જાહેર કરવામાં આવ્યો. ઈરાન દ્વારા રડારમાં ન દેખાય તેવા યુદ્ધ જહાજને પોતાની સેનામાં સામેલ કરાયું છે. ગુજરાતના ભરૂચ જિલ્લામાં શેલ્ટર ઓન વ્હીલ યોજના શરૂ કરવામાં આવી છે. તારીખ 3 ડિસેમ્બર 2018ના કરંટ અફેર્સના પ્રશ્નો જોઈએ. પ્રશ્ન 1. પ્રથમ ગુજરાતી ચરિત્ર ગ્રંથ કોણે લખ્યો હતો? પ્રશ્ન 2. અવાક્ષનું પૂરું નામ શું છે? પ્રશ્ન 3. ડોક્ટર રાજેન્દ્ર પ્રસાદનો જન્મ કયા રાજ્યમાં થયો હતો? પ્રશ્ન 4. ભારતીય નૌસેના દિવસ ક્યારે મનાવવામાં આવે છે? પ્રશ્ન 5. ઇન્ટરનેશનલ ડે ઓફ ડિસેબલ્ડ પર્સન કયા વર્ષથી મનાવાય છે? આ પ્રશ્નોના જવાબ વિડીયો નીચે આપેલ કમેન્ટ બોક્સમાં જરૂરથી કમેન્ટ કરશો. સ્પર્ધાત્મક પરીક્ષાઓની તૈયારી માટેના વિવિધ વિડીયો ટ્યુટોરિયલ્સ જોવા માટે RIJADEJA.com ની YouTube ચેનલ જરૂરથી સબસ્ક્રાઇબ કરો. જો તમારે નવા વિડીયોના નોટિફિકેશન્સ મોબાઈલ પર જોઈતા હોય તો સબસ્ક્રાઇબ કર્યા બાદ તેની પાસે રહેલું બેલનું આઇકોન ક્લિક કરવાનું ભૂલશો નહીં, જેથી દરેક નવા વિડીયોની માહિતી તમને નોટિફિકેશન દ્વારા મળી રહે. જો આ વિડીયો તમને પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઇક કરી મિત્રો સાથે જરૂરથી શેર કરશો. આ વિડીયો વિશેના પ્રતિભાવો કમેન્ટ બોક્સમાં જરૂરથી કમેન્ટ કરશો, જેથી તેની ગુણવત્તામાં સુધારો કરી શકાય. થેન્ક યુ.